Oh. Kia, what are you doing? What are you doing here? Uh-huh. What She's are you shoveling doing? the snow and making a snowman. You made a snowman? No. Not yet. So when you are making? No. Okay, bye. જો હાલે હે કામ સ્નો થાય એટલે બસ આવું કર્યા રાખવાનું અને અહીંયા કામ હાલે છે જો ફોટા પાડવાનું કઈ કામ ધંધો નથી ફ્રીઝ થઈ ગયા સરખો બનાવજે ઓકે કિયા This is the snowman's head. And it's the snowman's body. Put it down. Wow, Kia, you made a wonderful snowman. Kia? હેલો પબ્લિક કેમ છો બધા મજામાં વેલકમ ટુ માય ન્યૂ વ્લોગ આઈ હોપ તમે બધા ખુશખુશાલ હશો જય શ્રી કૃષ્ણ બધાને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં અને ઉપલેટાની પબ્લિકને પણ જય શ્રી કૃષ્ણ તો બસ જોબ માટે બહાર નીકળો હું શાક ને રોટલી ખાધો હમણાં મસ્ત શાક બનાવ્યું હતું લેનીને મેં રોટલી બનાવી હતી બહાર નીકળીને જોયું તો ખબર પડી કે કાલ રાતનો બરફ તો પડતો જ હતો એ તો ખબર હતી ચારે બાજુ બરફ બરફ જ છે હાવ ઓહો જો ઓલી ગાડી જાય બરફ ઉડાડતી ઉડાડતી આઈ તો એમ જ છે I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me. I have to say something and do that, right? Yeah. So we have to have a great success. We have to do every day like at least $5,000 so that everybody can get good full time and more money. Okay. માય ગોડ કેવો પવન છે જબરદસ્ત યાર બહુ ઠંડી છે ખતરનાક ગઈકાલે મેનેજર નથી આવી એટલે આજે પાછા માટે એવું જેવું હતું કેક લઈ આવી હતી સાઈડ માટે તો પાછી કેક ખાધી મને બહુ ના ભાવે મેં તો હા થોડીક જ ખાધી હતી ગઈકાલે થોડીક જ ખાધી હતી એટલે બસ થોડું ઘણું જમાઈ બહુ ઠંડી છે ભાઈઓ જેકેટ પહેર્યું માસ્ક જેકેટ પહેર્યું છે ટોપી ઓઢી છે મફલર ઓઢ્યું છે માસ્ક પહેર્યું છે હોય તે ઓહો
જબરદસ્ત ભાઈ. તો ગૌ ડાર્લિંગ રોટલી બનાવે છે ને હવે આપણે શાક બનાવવાનું છે. શાક શેનું બનાવશો ગૌ ડાર્લિંગ? ડુંગળીનું બધી બહુ છે. વિચારી યાર કંઈક. ડુંગળી વિચારવાનું નહીં. હું દૂધ લેવા નીકળો છું કેમ કે દૂધ પતી ગયું છે તો ચા ને કોફી પીવાની હોય સવારમાં. હું તો રોજ ના પીવું પણ ઓલા બેને જોઈ લેનીને ને ગૌરાંગને તો એકને મોડું થતું હતું ને એક એક્ઝામ જતું હતું. મેં કીધું હાલો હું લેતો આવું હવે. અહીંયા બાજુમાં જ સ્ટોર છે. આપણે કરિયાણાની દુકાન હોય બાજુમાં એમ. હા બાજુમાં નથી એટલો, આપણે બાજુમાં એટલો પણ બસ 200 મીટર જ છે તો લેતો આવું હાલીને. તો બસ હવે પહોંચી ગયો હું. કનાનિયા સ્ટોર લખ્યું હોય ત્યાં જ લેવાનું છે દૂધ. હા તડકોય છે અને ઠંડી એટલે બહુ ફૂલ ઠંડો પવન છે. અહીંયા જ છે જો સ્કોશિયા બેંક મારી, મતલબ કે મારું ત્યાં એકાઉન્ટ છે. તો પાછો બરફ પડવાનો ચાલુ થઈ ગયો છે. પવન બી ફૂલ છે અને બરફ પડે છે એટલે બરફ ચારે બાજુ ઉડે છે. જબરદસ્ત પવન જો તમે, ફૂલ ઠંડો. પહોંચી ગયા હા ફાઇનલી. રેસ્ટોરન્ટેથી છૂટ્યો હું અને ઘરે જઈને ખાવાનું કરશું. ઘરે યાસ્મીનભાઈ ને ગૌરાંગ ને બધા રાહ જોવે છે. જેવીને પછી આવી જશે. રેસ્ટોરન્ટ થોડુંક કામ હતું એને હજી એટલે તો બસ હવે ઘરે જઈએ. કંઈક બનાવ્યું હોય છે ખાવાનું જોઈએ હવે. સરપ્રાઈઝ હશે, કાંઈ નક્કી ના હોય એમાં બનાવ્યું હોય ના બનાવ્યું હોય. હજી ઘરે જઈને વિડીયો એડિટ કરવાનો હે પછી અપલોડ કરવાનો એટલે આજે આવી જશે એક. હા જલ્દી જાવ ઘરે હવે. યાસ્મીનભાઈ 10 વાગ્યાની રાહ જોવે છે ને 11 વાગી ગયા છે. 11 સાડા 11 થવા આવ્યા શાયદ. જોઈએ હવે ઘરે જઈને. બનાવ્યું નહોતું હારા હવે સાંજે ગયો પછી એટલે દાળ ભાત બનાવ્યા હતા. મેં તો કીધું કંઈક નવું બનાવ્યું હોય છે એમ, પ્રોગ્રામ હશે. કાંઈ નહીં, જઈને ખાલી દાળ ભાત ખાવા મળ્યા. પછી ખાઈને સૂઈ ગયા. પછી અત્યારે જોબ ઉપર જાઉં, ઠંડો પવન બહુ છે. તો બસ હવે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. આઈ હોપ તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર અને કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો ના કરતા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાં જઈને તમે મને ફોલો કરી શકો છો. કાંઈ બી ક્વેશ્ચન હોય કેનેડા રિલેટેડ ત્યાં મેસેજ કરજો. બસ મળીએ પછીના બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય શ્રી કૃષ્ણ બધાને.